ઇન્ડિયન એમ્પ્લોયર્સથી દૂર રહે છે, એવું એક ઇન્ટરેસ્ટિંગ સ્ટેટમેન્ટ મને કહેવામાં આવ્યું હતું જ્યારે હું ઓસ્ટ્રેલિયામાં પહેલી પાર્ટ ટાઈમ જોબ સર્ચ કરતી હતી. બાય ધ વે, હું છું પૂર્વી. હું છું દેવ. વેલકમ ટુ નો ટ્રાઇસેપ શો. The No Tricep Show, yeah. Dev Purvi અને Bakloli. બાય ધ વે, તારો એક્સપિરિયન્સ કેવો હતો? કેમ કે તું તો 2017માં આવી ગયો હશે. યસ, હું આવ્યો તો ત્યારે 18 યર્સનો હતો. તો મારા તો બહુ ફની એક્સપિરિયન્સીસ હતા. મને રેઝ્યુમે કેવી રીતે બનાવવું એ નહોતું આવડતું, તો મેં એ શીખ્યું પહેલાં. એન્ડ પછી મેં પહેલી જોબ જે અપ્લાય કરી કેફે માટે કરી હતી. તો ત્યાં હું બ્લેઝર, શર્ટ, પેન્ટ, ટાઈ પહેરીને બધું ગયો. અને કેફે ઓનર એકદમ શોકમાં કે આ આટલો તૈયાર થઈને કેમ આવ્યો છો. અને મારા ફ્રેન્ડ્સ બી બધા બહુ હૈસા કે હું આટલો તૈયાર થઈને કેમ ગયો હતો. ત્યારથી પછી મેં ઇમ્પ્રૂવ કર્યું મારામાં અને હું રેગ્યુલર ક્લોથ્સમાં જવા માંડ્યો. અને પછી જે સેકન્ડ જોબ મેં અપ્લાય કરી હતી, જ્યારે મારા ફ્રેન્ડે એવું કીધું હતું કે બહુ બધા રેઝ્યુમે પ્રિન્ટ કરી અને તારે ચાલતા બધાને રેઝ્યુમે આપવાના દરેક શોપમાં. તો હું એક એશિયન સ્ટોરમાં ગયો હતો અને ત્યાં મને એ લોકોએ એવું કીધું કે અમે ખાલી એશિયાથી જ લઈએ છીએ લોકો. તો મેં કીધું હા, હું બી એશિયાથી જ છું, હું ઇન્ડિયાથી છું. તો એને મને કીધું એશિયા એટલે ચાઇનીઝ. તો ખાલી લોકો ચાઇનીઝ એમ્પ્લોયીને જ લેતા હતા. તો આઈ એમ લાઈક ઓકે. એન્ડ પછી હું બહાર ગયો. પછી ફાઇનલી મને જોબ મળી એક ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં, જ્યાં મેં $13 સ્ટાર્ટ કર્યું હતું અને એ મારો એક અંડર પે હતો. અને પછી એક જગ્યાએ જ્યારે મેં કામ કર્યું ને, ત્યાં બહુ જ એક ફની વસ્તુ મને કીધી હતી, કારણ કે હજી હું ટ્રેનિંગમાં હતો અને એ લોકોએ ડાયરેક્ટ એક બહુ ડિફિકલ્ટ ટાસ્કમાં નાખી દીધો હતો. તો એ મારાથી નહોતું થઈ શક્યું. તો મને એ ઓનરે મજાકમાં એવું કીધું હતું કે તું ડિફેક્ટિવ સાડીનો સેલ છો. બટ આઈ એમ પ્રાઉડ કે મેં ત્યાં 4 to 5 મંથ્સની અંદર જ હું એક મેનેજરિયલ પોઝિશનમાં આવી ગયો હતો. એન્ડ આઈ લર્ન અ લોટ. તો મને બહુ જ ગમ્યું. હા, તારો એક્સપિરિયન્સ કેવો હતો? હું આવી હતી 2019માં અને ત્યારે જોબ સર્ચ વોઝ ડિફિકલ્ટ કાઇન્ડ ઓફ. મને 6 મહિના લાગ્યા હતા પહેલી જોબ મળવા માટે. પણ ઇન ધ મીન ટાઈમ અમે લલ્લુપંજુ જોબ્સ કરી હતી. લલ્લુપંજુ જોબ્સ એઝ ઇન કે હું એક દાદી સાથે રહેતી હતી જે નોર્થ ઇન્ડિયાથી હતા અને એ હશે એમના 80sમાં ને એમને બહુ જ પ્રોબ્લેમ હતી આખા યુનિવર્સથી ને યુનિવર્સ પર રહેતા બધા હ્યુમન્સથી. એમને એવું પ્રોબ્લેમ હતું કે હું મારી રોટલી કંઈક અલગ બનાવું છું, એમની રોટલી કંઈક અલગ બનાવું છું. આઈ ડોન્ટ નો વોટ ઇટ વોઝ, બટ કેમ કે નોર્થ ઇન્ડિયાથી હતા અને હું ગુજરાતી હતી, તો કુકિંગ ઓફકોર્સ ડિફરન્ટ હોય ને બધું હોય. અને શી યુઝ ટુ કમ્પ્લેન ટુ હર સન કે હું બહુ અલગ છું, હું બહુ એમને ડિસ્ક્રિમિનેટ કરું છું ને એક્સેટ્રા. અને એમનો સન એમને ખીચવાતો હતો કે તે મારી વાઈફ સાથે બી આ જ કર્યું છે એટલે જ અમે બોલતા નથી તમારી સાથે. અને ઇટ વોઝ વેરી ડિસફંક્શનલ ડાયનેમિક્સ. આઈ થિંક આ સ્ટાર પ્લસની કોઈ સિરિયલ્સ હોય ને એવું લાગે છે. કાઇન્ડ એવું જ હતું. અને 15 હાર્ડેસ્ટ ડે ઓફ માય લાઈફ, કેમ કે એક જ ઘરમાં રહેવાનું અને એ મને વેફર્સ બી ગણીને આપતા હતા કે 5 વેફર તારી અને આટલી વેફર્સ મારી એમ. તો વેરી ટ્રોમેટિક. અને મેં ત્યારે જ ડિસાઇડ કર્યું હતું કે આજ પછી આવું તો નહીં જ કરું. પણ ત્યારે મને એના $1000 મળ્યા હતા 15 ડેઝના, વિચ વોઝ ગુડ ઇનફ. તો મને એવું થયું કે વાંધો નહીં, કરી લઈએ. કદાચ શનિદેવ ટેસ્ટ કરતા હશે મને કશેક. તો પછી એના પછી આઈ ગેસ મેં બહુ બધી રેસ્ટોરન્ટ્સમાં ને બધે બી અપ્લાય કર્યું. એક રેસ્ટોરન્ટમાંથી હું રિજેક્ટ થઈ એવું કહીને કે મારી હાઇટ બહુ નાની છે. તો મેં કીધું કે અગર આ રેસ્ટોરન્ટમાં નાની પડે તો કદાચ બધે જ નાની પડશે, તો આપણે રેસ્ટોરન્ટ્સને જ લિસ્ટમાંથી કાઢી નાખ્યું. કેવા વાહિયાત રીઝન આપતા ને. હા. પછી આઈ ગેસ મારો ફોકસ મોસ્ટલી ડેન્ટલ ક્લિનિક્સ જ હતો, કેમ કે ત્યારે મને એવું હતું કે એડીસી તો ક્લિયર થઈ જ જશે અને નીકળી જ જશે. આપણે એઝ અ ડેન્ટિસ્ટ જ કામ કરવું છે તો વાય વર્ક સમવેર એલ્સ. પછી આઈ ગેસ 1 મહિનાની અંદર મને અને મારી ફ્રેન્ડને જ્યારે અમે સાથે રહેતા હતા તો અમને એક ક્લિનિકમાંથી ઇન્ટરવ્યૂ આવ્યું હતું. એ 2 ડેન્ટિસ્ટ હતા જે સાઉથ આફ્રિકામાં મોટા થયેલા હતા. એમના પેરેન્ટ્સ સાઉથ આફ્રિકા મૂવ થઈ ગયા હતા ને એ લોકો ત્યાં મોટા થયા હતા. એમણે અમને બકાયદા બેસાડ્યા અને પછી અમને એવું ફીલ કરાયું કે અમે કેટલા સ્ટુપિડ લોકો છીએ કે અમે ઓસ્ટ્રેલિયા મૂવ થયા અને અમે કેમ એવું સપનું જોઈ રહ્યા છે કે અમે ડેન્ટિસ્ટ બનશું. એના કરતાં તો અમારે નર્સિંગ કરી લેવું જોઈએ કે પછી ઇન્ડિયા પાછા જતા રહેવું જોઈએ. અને અમે છોકરીઓ થઈને અહીંયા મૂવ થઈ અને અમે લગ્ન નથી કર્યા, એના કરતાં તો લગ્ન કરીને આવતા એક્સેટ્રા. ને મને એવું થયું કે વેઇટ અ મિનિટ,
આ ભાઈ સાઉથ આફ્રિકામાં મોટા થયા છે, સ્ટીલ એમની મેન્ટાલિટી આવી છે. અને મને યાદ છે કે હું અને મારી ફ્રેન્ડ બંને રડતા રડતા બહાર નીકળ્યા છે કે યાર સાચેમાં ભૂલ તો નથી કરી લીધી ને આપણે. આઈ થિંક કે એમને એક ઇમિગ્રેશન એજન્ટ બનવું હશે અને ડેન્ટિસ્ટ બની ગયા હશે, એટલે એમની સપનું પૂરું કરતા હશે. ખબર નહીં, બહુ જ ટ્રોમેટિક ઇન્ટરવ્યૂ હતો એ વારો. પછી બીજું એક ડેન્ટલ પ્રેક્ટિસ તારા ઘરના સામે એક્ઝેક્ટલી, જ્યાં મને જોબ મળી હતી. અને એ ડેન્ટિસ્ટ એક અલગ કોમલિકા હતો. એમને એવું હતું કે તમારે અંદર વાત નહીં કરવાની. અને મને ત્યાં એક મારી પંજાબી ફ્રેન્ડ મળી હતી, જે હજી બી મારી ફ્રેન્ડ છે. અને અમે લંચ ટાઈમમાં બહુ વાતો કરતા હતા. તો એમણે અમને બહુ બધી વાર એવું કીધું છે કે તમે લોકો વાતો કરો છો, આપણે આ ક્લિનિકનો એવો રૂલ છે કે તમારે અંદર વાત નહીં કરવાની. અને મને એવું થતું હતું કે ટીમ બિલ્ડિંગ એક્સરસાઇઝ કરવા લોકો બહાર જાય છે અને આ ભાઈ અમને લંચમાં જ વાત નથી કરવા દેતા. અને લિટરલી અમારી વાતો સાંભળતા જ હતા ઘરે જઈને ઓડિયો કેમેરામાં. કેમ કે અમે જે બી કંઈ વાત કરીએ ને એનું ડિસ્કશન એરોએ કાં તો મારી ફ્રેન્ડ સાથે કરતો કાં તો મારી સાથે કરતો. અને એને મારા પર તો કંઈક અલગ જ લેવલની ખુન્નસ હતી, કેમ કે મને વાતે વાતે ખીજવાતો હતો. એણે મને અંડર પે કરી ફોર આઈ ગેસ 11 months. એ મને પે કરતો હતો 21, જ્યારે મારું પે હોવું જોઈતું હતું $28. પણ હું ત્યાં કેઝ્યુઅલ હતી. તો પછી 6 મહિના પછી આઈ ગેસ મારામાં થોડો એવો કોન્ફિડન્સ આવ્યો કે હું બીજે કશે અપ્લાય કરું. અને પછી મને એક બીજી ઇન્ડિયન ડેન્ટિસ્ટ મળી, જેણે મને ફોન પર એવું કીધું કે તારો જે ડેન્ટિસ્ટ તને પે કરે છે ને એનાથી હું તને $2 એક્સ્ટ્રા પે કરીશ અને તારે સેટરડે સન્ડે કામ કરવાનું. ઓસ્ટ્રેલિયામાં એવું છે કે તમે સેટરડે સન્ડે કામ કરો તો તમને વધારે પેનલ્ટી રેટ્સ મળે. તો બી મેં એને એવું કીધું કે મને અહીંયા 25 પે કરે છે, તાકી એ મને 28 જે મારો એકચ્યુઅલ પે છે આપી શકે. એણે મને કીધું હા તું આવી જા, અમે તને 28 પે કરશું. અને એમના હસબન્ડ પે રન કરતા હતા એપેરેન્ટલી. અને એમણે મને પે કર્યું $22. અને મેં જ્યારે એમને એવું કીધું કે આપણી ફોન પર આવી વાત થયેલી હતી, તો શી વોઝ લાઈક કે ના, આપણી એવી કોઈ વાત નથી થઈ, મને યાદ જ નથી કે એવી કોઈ વાત થઈ છે. તો આઈ ગેસ મારો એક્સપિરિયન્સ એનો વે બહુ વિયર્ડ રહ્યો છે. અને મને એવું જ લાગ્યું છે કે આટલું બધું કેમ એક્સપ્લોઇટ કરવામાં આવે છે ઇન્ડિયન સ્ટુડન્ટ્સને, કેમ કે એ લોકોને ખબર છે કે આપણને જરૂર છે. અને અગર તમે ઇન્ડિયાથી તમે પોતે બી મૂવ થયા છો, અહીંયા ફોર અ લોંગ ટાઈમ ફ્રેમ રહ્યા છો, તમારું બિઝનેસ સેટ થઈ ગયું છે, તમે કમાવો છો એ બિઝનેસમાંથી, અને સ્ટીલ તમે ઇન્ડિયન્સને, તમારા જ કન્ટ્રીવાળા સ્ટુડન્ટ્સને, જે નાના નાના છોકરાઓ છે, એને આટલું એક્સપ્લોઇટ કરો છો. આઈ ડોન્ટ થિંક આનાથી ગંદુ તમે કંઈક કામ કરી શકો છો. અને આઈ ગેસ એટલે જ એ લોકો કદાચ સ્ટ્રગલ બી કરે છે બિઝનેસમાં. કે એ લોકોએ એ સમજવું જોઈએ કે જ્યારે તમે ઇન્ડિયાથી બહાર આવ્યા છો તો તમે કન્ટ્રીને રિપ્રેઝન્ટ કરો છો અને તમે એક ઇન્ડિયન બીજા ઇન્ડિયનને હેલ્પ કરી રહ્યું છે અહીંયા સેટ થવા માટે. યસ. અને આઈ ગેસ તમને ઇન્ડિયન બનવા માટે ઇન્ડિયાની બહાર નીકળવું પડે છે. તમે ફ્લાઇટમાં બેસો અને બીજી કન્ટ્રીમાં લેન્ડ થાવ એટલે તરત તમને એવું કહેવામાં આવે કે તમે એક ઇન્ડિયન છો, રાધર દેન ગુજરાતી, મહારાષ્ટ્રીયન કે કેરેલિયન છો. એન્ડ આઈ થિંક કે આપણા તો બહુ અતરંગી એક્સપિરિયન્સીસ રહ્યા છે, બટ અમને એવું જાણવું છે કે તમારા એક્સપિરિયન્સીસ કેવા છે. તો કમેન્ટમાં જરૂર જણાવશો કે ફર્સ્ટ જોબ તમારી કેવી હતી અને તમને કેવી રીતે મળી હતી અને તમારી ઓસ્ટ્રેલિયાની જર્ની. અને તમને અગર આ ગમ્યું હોય તો લાઈક બટન અને શેર જરૂર કરજો.